હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં। આજની રેસીપીમાં આપણે બનાવીશું એકદમ ટેસ્ટી અને ચટપટું દહીંવાળા બટેટાનું શાક। આ શાકની સામે તો દમ આલુ પણ એકદમ ફેલ છે। જો તમે એકનું એક બટેટાનું શાક બનાવીને કે ખાઈને કંટાળ્યા હો તો આ રીતે બટેટાનું શાક જરૂરથી ટ્રાય કરજો। મેં 3 બટેટાને બાફીને મોટા ટુકડામાં કટ કરી લીધા છે। 1 ઝીણી સમારેલી ડુંગળી, 1 ઝીણું સમારેલું લીલું મરચું, 1 ચમચી આદુ લસણની પેસ્ટ, થોડી ઝીણી સમારેલી કોથમરી, 4 ચમચી દહીં, 4 ચમચી તેલ, 1 ચમચી જીરું લીધું છે, અડધી ચમચી હિંગ, અડધી ચમચી મેં હળદર લીધી છે, 1.5 ચમચી ધાણા જીરું, 2 ચમચી લાલ મરચું, સ્વાદ પ્રમાણે મીઠું અને 1 ગ્લાસ પાણી લીધું છે। સૌથી પહેલાં આપણે બાફેલા બટેટાની અંદર મસાલા કરી લઈશું। અડધી ચમચીથી પણ બહુ ઓછી આપણે હળદર નાખીશું, તેટલું જ આપણે તેમાં ધાણા જીરું અને તેટલું જ આપણે તેમાં લાલ મરચું નાખીશું। અને હવે તેમાં આપણે અડધીથી સાવ ઓછી 1 ચપટી જેટલું મીઠું નાખીશું અને બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું। બટેટા આપણે બરાબર બાફવાના છે, જો કાચા હશે તો શાક આપણું સારું નહીં બને। હવે આપણે એક કડાઈમાં 2 ચમચી તેલ નાખીશું અને તેની અંદર મસાલા મિક્સ કરેલા બટેટા નાખીશું અને તેને સારી રીતે મિક્સ કરી લઈશું। ધીમા ગેસ ઉપર એને 2 મિનિટ આપણે ચડવા દેવાના છે। અહીંયા 2 મિનિટ થઈ ગઈ છે, આપણા બટેટા સારી રીતે ચડી ગયા છે। તેને હવે આપણે એક ડીશમાં કાઢી લઈશું। હવે દહીંની અંદર આપણે હળદર, ધાણા જીરું અને લાલ મરચું નાખીશું। લાલ મરચું મેં 1.5 ચમચી લીધું છે। જો તમે તીખું ઓછું ખાતા હો તો તમે મરચું ઓછું કે વધુ કરી શકો છો। બધા મસાલા નાખ્યા પછી દહીંમાં મસાલાને આ રીતે મિક્સ કરીને આ રીતની પેસ્ટ બનાવવાની છે। આ રીતે દહીં કરવાથી શાક આપણું બહુ જ ટેસ્ટી બને છે। હવે જે કડાઈમાં આપણે બટેટા ફ્રાય કર્યા હતા તેમાં જ આપણે 2 ચમચી તેલ નાખીશું અને 1 ચમચી જીરું નાખીશું। હવે તેમાં અડધી ચમચી હિંગ નાખીશું। જીરું અને હિંગને આ રીતે સાંતળી લેશું। જીરું સારી રીતે ચડી જાય પછી તેમાં ઝીણું સમારેલું 1 લીલું મરચું નાખીશું અને તેને થોડું સાંતળી લેશું। હવે તેમાં ઝીણી સમારેલી ડુંગળી નાખીશું। ડુંગળી નાખ્યા પછી ડુંગળીને પણ સારી રીતે સાંતળી લેશું અને ધીમા ગેસ ઉપર 2 મિનિટ તેને ચડવા દઈશું। અહીંયા 2 મિનિટ પછી હવે તેમાં 1 ચમચી આદુ અને લસણની પેસ્ટ નાખીશું, તેને પણ સારી રીતે મિક્સ કરી લેશું। અહીંયા બધું જ ચડી ગયું છે। હવે તેમાં આપણે મસાલાવાળું દહીં નાખીશું। બધું જ દહીં નાખ્યા પછી તેને સારી રીતે મિક્સ કરી લેશું। આ રીતે કરવાથી દહીં આપણું ફાટતું નથી। ઘણીવાર આપણું દહીં ફાટી જાય છે, તો આ રીતે કરશો તો દહીં નહીં ફાટે। હવે છેલ્લે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને બધું જ સારી રીતે મિક્સ કરીને ધીમા ગેસ ઉપર 1 મિનિટ ચડવા દઈશું। 1 મિનિટ પછી તમે જોઈ શકો છો તેની ઉપર તેલ આવી ગયું છે। હવે તેમાં આપણે પાણી નાખીશું। મેં અહીંયા 1 ગ્લાસ પાણી નાખ્યું છે અને બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું। હવે ઢાંકણું બંધ કરીને એને 2 મિનિટ સુધી આપણે ફૂલ ગેસ ઉપર જ ચડવા દેવાનું છે। 2 મિનિટ થઈ ગઈ છે, ઢાંકણું હટાવી લઈશું અને ફરીવાર આને મિક્સ કરી લઈશું। બધું જ મિક્સ થઈ જાય પછી તેમાં આપણે બટેટા નાખીશું। બટેટા નાખ્યા પછી સારી રીતે બટેટાને પાણીમાં મિક્સ કરી દઈશું અને ફરીવાર ઢાંકણું બંધ કરીને 3 મિનિટ સુધી તેને ચડવા દઈશું। 3 મિનિટ થઈ ગઈ છે, હવે ઢાંકણું આપણે હટાવી લઈશું। ફૂલ ગેસ ઉપર જ તેને ચડવા દેવાનું છે। અહીંયા તમે જોઈ શકો છો શાકની ગ્રેવી ઘાટી થઈ ગઈ છે અને તેલ પણ છૂટી ગયું છે। હવે તેમાં ઝીણી સમારેલી ડુંગળી નાખીશું અને બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું। અહીંયા આપણું ટેસ્ટી દહીંવાળું શાક બની ગયું છે। ગેસને આપણે બંધ કરી દઈશું। હવે બનાવેલા શાકને આપણે એક ડીશમાં કાઢી લઈશું। તો તૈયાર છે બહુ જ ટેસ્ટી એવું દહીંવાળું બટેટાનું શાક। એકનું એક બટેટાનું શાક ખાઈને તમે કંટાળ્યા હો તો આ રીતે બટેટાનું શાક તમારા ઘરે જરૂરથી ટ્રાય કરજો। જો તમે આ રીતે દહીંવાળું બટેટાનું શાક ખાશો તો તમે દમ આલુ પણ ભૂલી જશો। તમે તમારા ઘરે આ રીતે દહીંવાળું બટેટાનું શાક જરૂરથી ટ્રાય કરજો અને અમને કમેન્ટમાં કહેજો કે તમને અમારી આ રેસીપી કેવી લાગી। જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરી દો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બેલ આઇકનને પણ પ્રેસ કરી દો, જેનાથી નવા વિડીયો તમારા સુધી જલ્દી પહોંચે। મળીશું આવા જ નવા વિડીયોમાં નવી રેસીપી સાથે। ત્યાં સુધી આવજો।